તમને ખબર ન, તમારા મા બાપ ના, તમારા દાદા તમને કહી ગયા કે બેટા આપણા ગામડે ખિંમત ની અંદર એક સોનાનો ચરુ મેં દાટ્યો છે, અને તમે પાછળથી વ્હીલ નીકળે ને ખબર પડે ને લેવા જાવ ને ના મળે, તમને કઈ થાય કે ના થાય, સાલું વગર મફત નું આપણે મળવાના હતા કરોડો રૂપિયાના સોના ગયા, એનું દુઃખ થાય છે. પણ આપણા કેટલા બધા ગ્રંથો ચાલ્યા ગયા એનું દુઃખ છે ખરું. 84,000 શ્લોક પ્રમાણ આવશ્યક નિર્યુક્તિની ટીકા આદિ નથી મળતી. 84,000 શ્લોક પ્રમાણ સિદ્ધમ વ્યાકરણ પર ન્યાસ હતો નથી મળતો. 84,000 શ્લોક પ્રમાણ આચારાંગ સૂત્ર પર ગંધહસ્તી નામનું વિવેચન હતું આજે નથી મળતું. અરે સ્યાદવાદ રત્નાકર વાદીદેવ સુરી મહારાજ કુમારપાળના સમયમાં થયેલા સિદ્ધરાજના, અને એમણે 84,000 શ્લોક પ્રમાણ વિવેચન લખ્યું નથી મળતું. ઢગલાબંધ ગ્રંથના નામ મળે છે, ગ્રંથ નથી મળતા. કારણ કે આવેલા આ વિધર્મીઓએ 6-6 મહિના સુધી આપણા તાડપત્રીય ગ્રંથોને તાપણું કરી એના પર રસોઈ કરી અને પોતાની રસોઈ રાંધી છે. અમારા ગુરુદેવ કહેતા એમણે મંદિરો અને મૂર્તિઓ પણ ધ્વંસ કર્યા, પણ એક મંદિર કે મૂર્તિ કદાચ ભ્રષ્ટ થઈ જાય, ધ્વસ્ત થઈ જાય ને, તો પિંડવાડા પાસે સિરોઈ રોડ પર ઘણા બધા સોમપુરા છે. અયોધ્યાનું રામ મંદિર કોણ બનાવે છે? સિરોઈ રોડના સોમપુરાઓ. એક સોમપુરાને બોલાવીને તમે નવું મંદિર બાંધી શકશો, એક સોમપુરાને બોલાવીને ફરી એક નવી પ્રતિમા પધરાવી શકશો, પણ એક હરિભદ્રસુરી ક્યાંથી લાવશું? એક હેમચંદ્રાચાર્યજી ક્યાંથી લાવશું? એક મહોપાધ્યાય યશો વિજયજી મહારાજ ક્યાંથી લાવશું? એમના ગ્રંથો જો ચાલ્યા ગયા, આપણે ક્યાંથી નવા ગ્રંથો લાવશું? યાદ રાખજો, 1444 માંથી ખાલી 75 ગ્રંથ મળે છે. એનો મતલબ શું થયો? 1300-1400 ગ્રંથ નષ્ટ થઈ ગયા છે. 3.5 કરોડ શ્લોક હેમચંદ્રાચાર્યજીએ રચ્યા, આજે 3.5 લાખ શ્લોક નથી મળતા. 300 થી વધારે ગ્રંથો ઉપાધ્યાય યશો વિજયજીએ રચ્યા, પૂરા 100 ગ્રંથ હજી તો 300 વર્ષ પહેલા થયા, એમને પણ નથી મળતા. એક બાજુ વિધર્મીઓએ ખતમ કર્યા, એના પછી 300 વર્ષ પહેલા દેશ ઉપર કોણ રાજ કરવા આવ્યું? કલકત્તામાં સૌથી પહેલી એમણે કોઠી ખોલી, અને ત્યાર પછી આખા ભારતમાં ફરી વળ્યા. અંગ્રેજો હોશિયાર નીકળ્યા, વિધર્મીઓની પાસે હાથ અને પગમાં બળ હતું, બુદ્ધિનું બળ નહોતું. અંગ્રેજોની પાસે બુદ્ધિ બળ હતું. એમણે બાળવાની જગ્યાએ એ ગ્રંથોને પેક કરી અને ક્યાં લઈ ગયા? પરદેશ. એક યુએન સંઘ કેટલા ગ્રંથ લઈ ગયો ખબર છે? ચાઇનાથી જયારે યુએન સંઘ ઇન્ડિયામાં આવ્યો હતો, એક નાવ ભરીને ગ્રંથો પરદેશ લઈ ગયો. આજે ચાઇનામાં જૈન ગ્રંથો છે, આજે જર્મની બર્લિન યુનિવર્સિટી છે, એ બર્લિનની યુનિવર્સિટીમાં 1000 જૈન ગ્રંથો લખેલા હસ્તલિખિત ગ્રંથો છે, અને લંડનમાં એલિઝાબેથ નામનું એક મ્યુઝિયમ છે, એ મ્યુઝિયમની અંદર 3 વોલ્યુમ જેટલા ગ્રંથો એનું જે લિસ્ટિંગ કર્યું છે, એ 3 વોલ્યુમ જેટલું લિસ્ટ બન્યું છે, એટલા જૈન ગ્રંથો લંડનની અંદર એલિઝાબેથ મ્યુઝિયમમાં છે. હમણાં હમણાં 5 વર્ષમાં મોદી સાહેબ પરદેશમાંથી આપણી પ્રાચીન પ્રતિમાઓ ઇન્ડિયામાં લઈ આવ્યા છે. તમને ખબર હશે એમાં જૈન પણ છે, હિન્દુ પ્રતિમાઓ પણ છે. પણ મોદી સાહેબને સમાચાર આપવા જોઈએ, આવા 1000 ગ્રંથો આજે લંડનની અંદર છે, 1000 ગ્રંથો જર્મનીની અંદર છે. તમારી બહુ સારા સારી છે, લઈ આવો અમારા ગ્રંથો.